નવાય માંદા પડ્યા સોમાહો હરખું બેહી જાય ને પછી ના જાય ઝપાટાલ હું તો અડધો પડરું છું તારી બાજુ જ છે છત્રી કાગડો થઈ ગઈ જલ્દી કરો હાસ ઘરમાં તો પૂઈ વરસાદે તો ઘો ઘાલી એ વાહ મમ્મીજીએ નાઈટ લેમ્પ તો જો રાખ્યો અસલનો રૂમમાં સકલી કેવી લાઈટ થાય અસલ સકલીમાં સકલી ઉડી જાય ની ક્યાંક હા નાઈટ લેમ્પ તો અસલ છે હા આજે આકાશમાં ચાંદો તો જો ઉઈ ગયો टाक दूं चांद को तेरी खिड़की पे मैं टाक दूं चांद को तेरी कुर्ती पे मैं अरे जो भी मैं कहूँ तुझे लगता है क्यों गलत अरे पलट तेरा धियान किधर है ये तेरा हीरो इधर है चांद ने कहो के आजे हाथ में नहीं चांद सितारे फूल और खुशबू ये तो सब अफसाने हैं ताजा ताजा कली खिली है हम उनके दीवाने हैं ओ संजय टाकी दियो ચાંદા ને મારી કુર્તી ઉપર તમે જ બોલ્યા તા ને ગીતમાં અરે ગાંડી તો કેવાનું હોય તું જ મારો ચાંદ છો મારે ક્યાં ચાંદ ની જરૂર છે એમ કઈક આ ચાંદ અમાવસનો ચાંદ થઈ જાય છે પણ હાલે ખારો દૂધવા જેવો થઈ જાય પણ હાલે એ ભલે ઓ હાલો હાલો હોય છે પછી કાલ વાડીએ જવું છે ને કેરી ખાવા એ ને વાડીએ મજા આવશે હા હાથ મૂકો ને સંજય સંજય આવી ગયા હું વેવલા વેડા હાલે છે સંજય એને જવાબ દઈ દે નીંદરમાં ગાંગરા રાખશે દાંત કાઢતા ખાફા બદલો ને કપડા ક્યાં મૂકું હે સનલ વાવ ચાલે તાવજો એ આવી એ આલ્યો મમ્મીજી એ મમ્મીજી ઓલા સકલી વાળો નાઈટ લેમ્પ તો અસલ નો લીધો હા શેરીમાં રેકડી વાળો આવ્યો તો ને તે પસા રૂપિયા જડતો તો ને તે લઈ લીધો ઓય મને એમ કે મૂંઘો છે હાલો જાવ ને વાડીએ હાલો હાલો કેરી બેરી ખાવી છે ને વાડીએ જોવું છે હાલો હાલો સંજય શું કરે સંજય પૈડા પાડા ને પાઇપ ની જેમ હુતા ઉઠાડ ઉઠાડે ને રાત હું કાઢો છો તમે પેલા આવું જ કરતા જોવા નતા ને તઈએ ઉઠતા નતા ખબર છે ને મારા છોકરાના દાંત કાઢી લે તો હું કાલ પ્રોગ્રામમાં જઈએ એવા એમ ને હા જઈએ એવા સાલેથી મારા દીકરા હાટુ વેલા ઉઠી જતા હોય તો ગામને ગાળે ઉઠે પછી સા પાસો જ બનાવો ને મારે હોય ગરમ કરીને લેતી ઈ તો હું એમ જ કરવા નથી હા તું બનાવે એવી ઠાવકી તો સો ની સેમ ટુ યુ તો હું આવ્યા તા બધા દોસ્તાર એમ ને હા દોડીએ બનાવ્યું હતું બધું ઓહો હાલ્યો ઢીસવા મંડો હાલો પછી વાડીએ જાવું હાલો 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 જઈએ હાલો આમ હામું હું જોવો છો કોડા ફેરવી હાલ લે બાપા તે તો લોહી પીધું સડી ટી શર્ટ તો બદલો આમ પહેરીને જાઓ આ પહેરવા હોય તો પહેરો ને આવી ગઈ છે આપણી વાડી હેઠા ઉતરો મહારાણી અરે વાહ તમે તો શાયર થઈ ગયા સંજય ઉતર ને રાણી મને ખબર છે આવી ગઈ આપણી વાડી હું તો ખાલી ચેક કરતી હતી કે તમે મને માનો છો મહારાણી ધીમી રાખો તમારી વાણી સાંભળી જાહે કોક માણા તો કહે હું બાયધા લાગે આ બે જણા હવે તાર ઉતરવું છે કે છેલ્લી વાર કહું આવા દો આ બાજુ થોડુંક આગું થોડુંક પાછું હેઠે ઢોરો છે પાણા છે થોડુંક આગળ પાછળ ધ્યાન રાખજો સામે ફેન્સિંગમાં ભટકાવ નહીં ગોબા પડી જાય નહીં આવા દો ઈ આવે મમ્મી ને ઈ વાડી રે વાડીમાં વેલા કેરી ખાવ તારી પેલા ખબર જ છે તમને ખાવામાં કોણ પૂગે ખાધોડ ખાવ તેનો પેલા ફેન્સિંગ ને ઠેકડો મારીને ઓલ બાજુ જવાનું મરા હતાથી વાડીમાં આંબા ખબર છે તમે સવો લાંબા આમ ખોટા ઠેકડા નથી મારવા પપ્પા આવે છે વાહે ખોટા જાગમ ના કરો માં ચાલ આપણે અંદર જઈએ હે ટુકા પેન્ટ ને એમાં મારું થીગડું મારી વાડીએ ઉગે મોટું સીબડું ખાવું હોય તો હાલો રે તમે ને તમારા ગીત આમ સાનું મને હાલો ને ઢીંઢામથી આમ અલગ ડોલક કરતા લાગશે ને એકાદો ફેન્સિંગ નો તાર ત્યાં થઈ જાય હોય એમાં હાલો વાવ કેવું અસલનું છે બધી જૂનું વાડી કે હું તો પછી જે આ ઓયડા બને છે શું ભરવાનું આમાં માલ ભરવાને રેવા એટલે આપણે તો લીંબુડી છે હા બધુંય છે શાકભાજી વાય હોય પપ્પા સારું ને ખાવા થાય ઓલું બહારનું બકાલું લેવું નહીં ને મૂંગું હિસકો તો જો સોનલ વાડી કેવી છે અસલ મજા આવે જોવાની બધી જૂનું કોણ ઝુલાવે લીંબડી ને કોણ ઝુલાવે પીપળી ભાઈની બેની લડકી ને ભઈલો ઝુલાવે ડડકી સંજય તો જો ઓલા ટાયરમાં હમાતા નથી તોય બેહવા જાય
હવે ના હમાવું આમાં પગ આમ કાઢી બાયણે પછી બેહવાનું હોય લટકાવાની મજા આવે હવે તો ના જમાવ ને 70-75 કિલોના હા ભલે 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 ઓહો અહીંયા ગોરો રાખો તી હું અમે માણા નથી વાડી આવી હતી પાણી તરસ ના લાગે અમને લાગે ને હું એમ ક્યાં કહું આ તો સીધું ઘણા ટાક્ટર થી ને પીતા હોય એમ તમે ગોરો ભરો વાહ ઠંડુ પીવા હાટું તારા પપ્પા છે ને શોખીન હાટુડા જેવું તેવું તો હાલે નહીં તાર મમ્મી થોડું ઊંધું બોલે કે નહીં મારું કાંઈ હાલતું નથી હું કઈ વયસમાં ના પડું એ લે આ તો ઓલો પ્રાઇમસી લાગે સા કરવાનો ટોપડી જતો ખરી કેરોસીન ભરીને કરવાનું હોય ને કા હા જોજી સોનલ ને બધાય નામ આવડે તને તો આવડતા જ નથી ઢગા આવડે જ છે હો મને પેલા પૂછ્યું હોત તો હું જવાબ દેત હાલો આંબા જોવા જાય હા હાલો હાલો જોજે ઠેબુ ખાઈ જાની હેઠે હા હોય એટલું તો દેખાય છે મને હાલ લે આયા કોને મૂકી દીધા બળદ ગાડું એ ઓલો આવ્યો તો પાલો તો કદના અહીંયા મૂકતો ગયો કીધું તું કે માં ઓયડા પાસે છે ને સાયો ન્યા મૂકજે કેરી તો જો આહા નીચે દાબો નાખો લાગે આ ઈ ઝાડવેથી પાક્યું થયું ને બધી ઈ છે તે ન્યા મૂકતો ગયો લાગે પાલો ઓહે મેં પહેલી વાર જોયા આંબાના બાગ વાવ કેરીયું કે હું કેવી લટકે છે લે કોઈ દે આંબાને ઝાડવાનું જ દેખા એમ તો સેટેથી બધાયની વાડીમાં દેખાય છે પણ કોઈ દે અંદર ઠેકડો નથી નાયડો એમ કહું છું ફળિયું ને પાંદડું કોઈ દી પૈકડું નથી એમ ઓય એ ઉસલા તોડી દ્યો ને કેરી ખાઈ હાલો ને એ હા લે પણ ઈ કાસ્યું છે આ હેઠે દાબો નાખો પાકેલનો ઈ ખાને હાલ પાકી સુધાર એ હા હારું ઓલો શું કરતો તો સાગર ઈ દૂડી તો હું તો પાડાની જેમ તમે બે માણા ગાડીમાં આવ્યા હતી દૂડીને ઓલા સાગરને કેવા લેતા આવ્યા ઈ કે હું મારો દોસ્તાર ભેગો ગાડીમાં આવ્યો ને તો એની ઘરે જ હવે વઈ જાય અહીં નહીં આવું હાંજે ફોન કરું હાલો દૂડી ક્યાં છો તું હજી ન્યા પડ્યો ઇંગ્લિશની ગરામ આમ ઘર ભેગો થાને કઈ પપ્પાને હમણાં હાલ વાડીએ છીએ અમે આવી જાજે અને બ્રશ કરીને આવજે એમને ધોળો આવ્યું પડી વળી ક્યાંક રસ્તે હા હારું હાલ રાયડું હું નાખતા આવીશો એને રાયડું સિવાયની બીજી ભાષા જ નથી સમજાતી તો જ જવાબને હરખો સમજે નકર સીધો હાલે એમ નથી ઓહો બળદ ગાડું છે લે કેરી કે હું હમણાં સીઝન વઈ જાય ને સોમાં હુગુડા હે ને પછી તો કેરીના એવા લાલ આવવાના છે ને હા મીઠી કે હું કેસર કેરી છે ભાઈ તાલાડાની હટે ની કાંઈ જો હોય તો દોડી તો જો એ કાકા જો તો સેન બેન ને સસમાન છડાવ્યા હે લાલ બૂટ ને અથારો લાગતો કાંઈ ઈ નહીં આમ બેહવાની સ્ટાઇલ તો જો એની આમ પગ ઉપર પગ સડાવીને એક પગ ઉપર સાયકલ લાકે પાછું એનું મ્યુઝિક ના જોયું ધૂમનું મ્યુઝિક વગાડતો આવે જાણે ધૂમ બાઇકમાં બેઠો હોય મારા ભાઈ બહુ ગાડી આકવા ના દે તું સાયકલ જ આકું ને લે તું ઈ જ બરાબર છો ગાડી તો ક્યાંક ઠોકતી બાપા કાંઈ એવું નથી હો ખીજાવ માને બાપા હાલ કેરી ખાઈ લે સાગર એ હા એક સિરાય આવા દો ને ખાઈ એ તને સાનો મનો એઠવાલ દૂડી કતડીનું ભલે હો એમ નથી કહેવાનું જો તો હા મીઠી કે હું કેરી ખાઈ લે બસ બળદ ગાડું હે ને વા મૂકી આવજે એ હા કેમ વાર લાગી અટાણ લગી ત્યાં શું કરતો હતો તાર દોસ્તારની કાંઈ નહીં બધા બેટ દળે રમતા હતા પછી વણાલ ગાંઠિયા ખાતા મોઢું તો ભટકા જ મારતું હોય મેં ક્યાં પૈસા દીધા લે એને દીધા ખાવાના નહીં સ્નેપ લઈ લો ઈટિંગ મેંગો મેંગો નું સ્પેલિંગ બોલ તો MANGO મેંગો કાલે જ પાકો કર્યો આવડી ગયું હાલ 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 આવડે થાવ એ આમાં જ આલે એમ કાંઈ નહીં હો સંજય સેલ્ફી લ્યો તો જરીક આમાં હું સેલ્ફી લ્યો ને મારી ઇન્સ્ટા સ્ટોરી મૂકી માય ફાર્મ એક ઓલો સ્નેપ પડ્યો ને કા ઇન્સ્ટા એરી ખૂટતા જ નથી સ્માઈલ અને તો લ્યો વાહ સ્નેપ લાગે કેટલા પાડવા હવે તમારે પાડવા જ પાડો અમે જઈએ છીએ હવે આ છેલ્લો દી હે ગામડે કાલ તો પાછો મારે વયું જાવ એ તમે પડ્યા રાખો બો હાલો બળદ અને પુરુષ ગમે એટલા ઢૈડા કરીને કામ કરે ને તોય વખાણ તો છે ને ગાયું એટલે કે બાયું ના જ થાય ઈ વાત હાચી સંજય તમારે બાયણા કામવા જવાનું હોય ને મારે ઘરે કામ કરવાનું હોય જાવ તો ખબર પડે બાયણા હા અમે માવતર વયા જાય છે તે ખબર છે ને ઘરમાં વંદાન બંદાન બધું આટા મારવા માંડે છે ગરોળીને ફરોળીને પગમાં રજૂ આવતી હોય વારવાની હોય નથી રહેતી ખબર છે ને ઈ તો લે કોઈ દી ના કર્યું હોય તો ના ફાવતું હોય હા બસ તો એમ સેમ ટુ યુ હાલ હાલ આગળ નહીં પુગાય તને જો કેવું મસ્તીનું હોય જ ને વાડી કોની સોનાલીની એમ બોલ સંજયની ઊંચેથી નજર કરો ને નડિયા દેખાય તો માનજો